હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવી ઠંડાઈ, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને પીવામાં પણ ઘણી હેલ્ધી હોય છે, કારણ કે એમાં ઘણા બધા ડ્રાયફ્રૂટ્સનો યુઝ થાય છે। તો નાના મોટા દરેક જણ માટે આ ઠંડાઈ ખૂબ જ ફાયદાકારક છે। બજારની કમ્પેરમાં ઘરે બનાવેલી ઠંડાઈ ફ્રેશ અને સસ્તી પણ પડે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। જો બધી જ વસ્તુ પહેલેથી પલાળેલી હશે તો ફક્ત 5 જ મિનિટમાં આ ઠંડાઈ બનીને તૈયાર થઈ જાય છે। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 7 થી 8 બદામ ઉમેરી દઈશું। 7 થી 8 આપણે કાજુ ઉમેરીશું। જો તમે ટુકડા કાજુ લેતા હોય તો થોડા વધારે લેવા। 2 ચમચી આપણે મગજતરી ઉમેરીશું। 7 થી 8 આપણે એમાં પિસ્તા ઉમેરીશું। 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું। 7 થી 8 આપણે કાળા મરી ઉમેરીશું। જો તમને ઠંડાઈનો સ્ટ્રોંગ ટેસ્ટ પસંદ હોય તો તમારે 15 થી 20 મરી ઉમેરવા હોય તો પણ ચાલશે। 3 નંગ આપણે લીલી ઇલાયચી ઉમેરીશું। 1 ચમચી આપણે ખસખસ ઉમેરીશું। 1 ચપટી કેસરના તાતણા ઉમેરીશું। 10 થી 12 કેસરના તાતણા છે। જો તમારી પાસે કેસર ના હોય તો સ્કીપ કરી શકો છો। 2 ટેબલસ્પૂન સૂકા ગુલાબની પાંખડી ઉમેરીશું। જો તમારી પાસે આ પણ ના હોય તો ઠંડાઈ બની ગયા પછી તમે 1 ચમચી ગુલાબ જળ પણ ઉમેરી શકો છો। હવે એમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ગરમ પાણી ઉમેર્યું છે અને 3 કલાક માટે આપણે એને પલળવા દઈશું। ગરમ પાણીમાં એ ખૂબ જ જલ્દી પલળી જાય છે। તો હવે એના ઉપર આપણે એક પ્લેટ ઢાંકીને એને પલળવા દઈએ। 3 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ એકદમ સરસ પલળીને ફૂલી ગઈ છે। પલળી ગયા પછી ગુલાબની પાંખડીનો કલર પણ એકદમ બદલાઈ જશે। તો હવે આની અંદર આપણે જેટલી પણ બદામ ઉમેરી હતી એ બધી જ બદામને આપણે આ રીતે છોલી લઈશું। બદામ તમે ચાહો તો અલગ બીજી વાટકીમાં પણ પલાળી શકો છો, પણ અહીંયા મેં બધાની સાથે જ બદામ પલાળી છે। તો આ જ રીતે બધી જ બદામને આપણે સ્કીન કાઢી લેવાની છે। અહીંયા મેં બધી જ બદામની સ્કીન કાઢી લીધી છે। હવે આપણે આ પાણી સાથે જ એને એક નાના મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું। અહીંયા મેં આટલું મેઝરમેન્ટ 2 મોટા ગ્લાસ ઠંડાઈ માટે લીધું છે અને આ એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે 2 ગ્લાસ ઠંડાઈ માટે। તો હવે આપણે એની અંદર 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલું ગુલકંદ ઉમેરીશું। એનાથી ખૂબ જ ઠંડક મળે છે શરીરમાં। 3 ટેબલસ્પૂન આપણે દળેલી ખાંડ ઉમેરીશું અને બધું જ આપણે એકદમ બારીક પીસી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધું જ એકદમ બારીક પીસી લીધું છે અને એકદમ સ્મૂધ પેસ્ટ થઈ જાય એ રીતે આપણે બધું જ પીસવાનું છે। કંઈ પણ સહેજ પણ ગગરું ના રહેવું જોઈએ અને આ એકદમ પેસ્ટ જેવું છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે એને ગાળવાનું નથી, આપણે બારીક જ પીસ્યું છે, તો એમાંથી ઠંડાઈ બનાવી લઈશું। તો એક બાઉલની અંદર આપણે બધી જ પેસ્ટ કાઢી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે મિક્સર જારની અંદર હજી પણ ઘણી બધી પેસ્ટ લાગેલી છે, તો એમાં થોડુંક ઠંડુ દૂધ ઉમેરીને આપણે એને પણ મિક્સ કરીને બાઉલની અંદર જ લઈ લઈએ। ટોટલ આપણે 2 કપ એટલે કે 500 ml જેટલું ઠંડુ દૂધ યુઝ કરવાનું છે। તો આ પેસ્ટને પણ આપણે બાઉલમાં જ ઉમેરી દઈએ। હવે આપણે એમાં બાકીનું જે કપમાં દૂધ હતું એ પણ ઉમેરી દઈશું અને 1 કપ દૂધ આપણે બીજું પણ ઉમેરી દઈશું। ટોટલ 500 ml એટલે કે અડધો લીટર ઠંડુ દૂધ લેવાનું છે। 3 ટેબલસ્પૂન આપણે એમાં દળેલી ખાંડ બીજી ઉમેરીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું। ખાંડ જો તમને હજી પણ ઓછી લાગે તો તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઉમેરી શકો છો। હવે આપણે આ ઠંડાઈને કાચના ગ્લાસમાં સર્વ કરી લઈએ। આટલા મેઝરમેન્ટમાં 2 મોટા ગ્લાસ ઠંડાઈ બને છે, તો તમારે મેઝરમેન્ટ ડબલ કે ટ્રિપલ કરીને ક્વોન્ટિટી વધારવી હોય તો પણ વધારી શકો છો। તો હવે આપણે એને ઝીણા સમારેલા બદામ, પિસ્તા અને સૂકા ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લઈશું। તો આ આપણી ગરમીઓમાં પીવા માટેની સ્પેશિયલ ઠંડાઈ બનીને તૈયાર છે। તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ઠંડાઈની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।